લગ્ન પ્રસંગે કે પછી બહાર મળતા લાઈવ ખાટા ઢોકળા ભાવે તો બહુ જ, અને તેમાં પણ વરસતા વરસાદમાં તો અચાનક ખાવાનું મન થઈ જાય. પણ દાળ ચોખા પલાળવા, પીસવા અને આથો આપવા એ બધું ઝંઝટ લાગે. તો આજે આપણે એક જ ટિપ્સથી પલાળિયા કે આથો આપવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી અને તે પણ દાળ ચોખામાંથી ઇન્સ્ટન્ટ લાઈવ ખાટા ઢોકળા અને લાઈવ ઢોકળાની સ્પેશિયલ લાલ ચટણી માત્ર 20 જ મિનિટમાં બનાવીએ. ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનાવવા માટે બધી વસ્તુનું માપ 2 થાળી લાઈવ ઢોકળા થાય ને તે રીતે લીધું છે. જેના માટે 1 કપ ખીચડિયા ચોખાને ગરમ પાણીમાં ભીના કરેલા નેપકિન વડે ઘસી અને લૂછ્યા પછી મિક્સરના જારમાં ઉમેરી દઈએ, જેથી ચોખા ધોવાની જરૂર નહીં રહે. જારનું ઢાંકણ ઢાંકી ચોખાને પીસી લેવાના છે. પીસેલા ચોખાને એક પોળા બાઉલમાં કાઢી લઈએ. જુઓ, ચોખાનો બનેલો લોટ છે ને એકદમ લીસો પીસ્યો છે. હવે ખાલી થયેલા એ જ જારમાં અડધો કપ ચણાની દાળ અને 1 ટેબલસ્પૂન અડદની દાળ પણ ઉમેરશું. આ બંને દાળને પણ ગરમ પાણીવાળા નેપકિનથી ઘસી અને સાફ કરી લીધા છે. સાથે 1/4 કપ ચોખાના પૌવા પણ ઉમેરશું. જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું છે. પીસ્યા પછી બનેલા લોટને પીસેલા ચોખાના લોટ સાથે જ ઉમેરી દઈએ. અહીં જુઓ, ચોખાના લોટ કરતાં દાળ પીસેલી છે ને તે થોડું વધારે કરકરું રાખવાનું છે. દાળ ચોખાના પીસેલા લોટમાં હવે 1/4 ટીસ્પૂન હળદર પાવડર અને 1 કપ એકદમ ખાટી છાશ ઉમેરી દેવાની છે અને મિશ્રણમાં બધું મિક્સ કરી લેવાનું છે. અહીં જો છાશના બદલે ખાટું દહીં ઉમેરવું હોય ને તો તે પણ ઉમેરી શકાય છે, અને છાશ કે દહીં ખાટા ન હોય ને તો સાથે 1 લીંબુનો રસ પણ નીચોવી દેવાનો. 1 કપ હુંફાળા પાણીમાંથી જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરી લાઈવ ઢોકળા માટેનું બેટર તૈયાર કરવાનું છે. હુંફાળું પાણી ઉમેરવાથી ઢોકળાનું આ મિશ્રણ છે ને એમાં તરત જ આથો આવવાની શરૂઆત થઈ જશે. મીડિયમ કન્સિસ્ટન્સીનું આ મિશ્રણ તૈયાર થઈ જાય ને એટલે ઢાંકણ ઢાંકી 1 કલાક માટે આ બેટરને એમ જ રહેવા દેવાનું છે. બેટર સેટ થાય છે ને એ દરમિયાન લાઈવ ઢોકળાની સ્પેશિયલ લાલ ચટણી બનાવવા માટે 8 થી 10 કળી લસણ મિક્સરના જારમાં ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન મીઠું, 1 ટેબલસ્પૂન તીખું લાલ મરચું પાવડર અને 1 ટેબલસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. સાથે અડધી ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું છે. પીસ્યા પછી બનેલી લસણની સૂકી લાલ ચટણી તૈયાર છે. કાઠિયાવાડી લસણની આ ચટણી એરટાઇટ બોક્સમાં ભરી અને રાખી દેશો ને તો 1 મહિનો રૂમ ટેમ્પરેચર પર અને 6 મહિના સુધી ફ્રીજમાં એવી જ સારી અને એ જ કલરની રહે છે. પણ લાઈવ ઢોકળા સાથે મળતી આ લસણની ચટણી છે ને તે સિંગ તેલવાળી અને લિક્વિડી હોય છે. માટે બાઉલમાં કાઢેલી સૂકી લસણની આ ચટણીમાં સમારેલી કોથમીર ઉમેરશું. સાથે 1/8 કપ જેટલું પાણી ઉમેરી મિક્સ કરતા માત્ર સહેજ એવું પલ્પી મિશ્રણ થાય ને એવું તૈયાર કરી લેવાનું છે. હવે ગેસની લો ફ્લેમ પર ગરમ થતા વઘારિયામાં 1/4 કપ સિંગ તેલ ઉમેરી ગરમ કરવા રાખશું. લાઈવ ઢોકળાનો સાચો સ્વાદ છે ને તે સિંગ તેલમાં બનેલી આ લાલ ચટણીથી જ આવતો હોય છે. તેલ ગરમ થઈ જાય ને એટલે તેમાં માત્ર 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી હિંગ તેલમાં સતરાઈને એટલે ગેસ બંધ કરી તુરંત જ આ ગરમ વઘાર છે ને તે લસણની લાલ પલ્પી ચટણીમાં ઉપરથી આ રીતે ઉમેરી દેવાનું છે. ગરમ તેલ ઉમેરતા જ લસણની આ ચટણી છે ને તે એકદમ સરસ સતરાઈ જશે અને લસણની કચાશ પણ દૂર થઈ જશે. ચમચી વડે આ રીતે મિક્સ કરતા જવાનું, જેથી અંદર સુધી તેલ ચટણીમાં ભળી જાય અને સતરાઈ પણ જાય. અહીં લાઈવ ઢોકળાનો સ્વાદ વધારનાર સિંગ તેલમાં બનેલી સ્પેશિયલ લાલ ચટણી તૈયાર થઈ ગઈ છે. બીજી બાજુ 1 કલાક રાખ્યા પછી ખાટી છાશમાં પલાળેલ ઢોકળાનું આ મિશ્રણ છે ને તેમાં થોડા એવા બબલ્સ આવ્યા છે, એટલે કે સહેજ જેવો આથો આવ્યો છે. પણ આ મિશ્રણમાં ખટાશ ખાટી છાશના લીધે એકદમ સરસ આવી ગઈ હશે. તો આ સમયે બેટરમાં અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરી દઈએ. સાથે 3 ટીસ્પૂન જેટલું આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરશું. જો લસણ ના ખાતા હોય ને તો સ્કીપ કરી દેવાનું. હવે સમારેલી કોથમીર ઉમેરી એકદમ સરસ રીતે 5 મિનિટ સુધી એક સાઈડ બેટરને મિક્સ કરવાનું છે, જેથી બેકિંગ સોડા ભળી જાય અને આ મિશ્રણ એકદમ ફ્લફી બને. અને ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા પોચા જાળીદાર બનાવવા માટે આ સ્ટેપ કરવું ખૂબ જ જરૂરી છે. એટલે કે 5 મિનિટ સતત એક બાજુ આ મિશ્રણ ચલાવતા આ મિશ્રણની અંદર એર ભરાશે અને જેના કારણે આ મિશ્રણ છે ને તે ફૂલી અને ફ્લફી બની જશે, જે અહીં તમે જોઈ જ શકો છો. અહીં પરફેક્ટ સોફ્ટ લાઈવ ખાટા ઢોકળા માટે જોઈએ ને તેવી બેટરની કન્સિસ્ટન્સી પણ આવી ગઈ છે. તો હવે આ સમયે તેલ લગાવેલી ડીશમાં બનાવેલા બેટરમાંથી 3.5 મોટા ચમચા જેટલું બેટર છે ને તે ડીશમાં ઉમેરી દઈશું. હવે ડીશને સહેજ જ એવી થપથપાવી મિશ્રણ એક સરખું સ્પ્રેડ કરવાનું છે. બસ બેટર સેટ થઈ જાય ને એટલે એના ઉપર લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરી લઈએ. અહીં બધી વસ્તુનું માપ 2 ડીશ લાઈવ ઢોકળા થાય ને તે રીતે લીધું હતું, માટે બીજી ડીશ પણ એ જ રીતે બેટર ઉમેરી અને તૈયાર કરી લેવાની છે.
બંને ડીશ સેટ થઈ જાય ને એટલે ગેસ પર ગરમ થયેલા ઇડલી ઢોકળાના સ્ટેન્ડમાં તૈયાર કરેલી ડીશ છે ને તે એક પછી એક ગોઠવી દેવાની છે. ત્યાર પછી ઢાંકણ ઢાંકી માત્ર 10 થી 12 મિનિટ ગેસની મીડિયમ ફ્લેમ પર ઢોકળા છે ને તે સ્ટીમ થવા દઈએ. ઢોકળા સ્ટીમ થતાં 12 મિનિટ થઈ ગઈ છે તો સ્ટીમરનું ઢાંકણ ખોલી અને જુઓ, મન લલચાવનાર એકદમ સરસ સુગંધ સાથે લાઈવ ઢોકળા એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. ચપ્પુ વડે ચેક કરતા તે એકદમ ક્લીન બહાર પણ આવે છે, એટલે કે લાઈવ ઢોકળા અંદર સુધી ચડી ગયા છે. તો એક પછી એક બંને ડીશ સ્ટીમરમાંથી બહાર કાઢી સ્ટેન્ડ પર રાખી દઈએ. બનેલા ઢોકળામાંથી સ્ટીમ નીકળી જાય ને એટલા આ ઠંડા થવા દઈશું. 5 મિનિટમાં જ બનેલા ખાટા ઢોકળામાંથી વરાળ નીકળી ગઈ છે, એટલે આ સમયે ચપ્પુ વડે ઢોકળામાં કાપા પાડી લઈએ. લાઈવ ઢોકળાની થિકનેસ છે ને તે ખમણ કરતાં થોડા એવા પતલા જ હોય છે. અહીં આખી ડીશમાં કટ પાડ્યા પછી બહાર લગાવે ને તેવી રીતે બનેલા ઇન્સ્ટન્ટ લાઈવ ખાટા ઢોકળા પર આ રીતે સિંગ તેલ પણ લગાવી લઈશું. બસ તેલ લગાવાઈ ગયા પછી ઇન્સ્ટન્ટ લાઈવ ખાટા ઢોકળાના પીસ કરતા જુઓ, મોંમાં પાણી આવી ગયું ને. એકદમ આથો આપીને બનાવ્યા હોય ને એવા જાળીદાર પોચા આખા લાઈવ ખાટા ઢોકળા ઇન્સ્ટન્ટ બનાવ્યા છે. અત્યારે વરસતા વરસાદમાં કે પછી અચાનક મહેમાન આવી જાય ને તો પલાળવાની કે આથો આપવાની ઝંઝટ વગર આવી રીતે ઇન્સ્ટન્ટ લાઈવ ખાટા ઢોકળા તેની સ્પેશિયલ ચટણી સાથે બનાવી અને આપી દેશો ને તો કોઈને પણ ખ્યાલ નહીં આવે કે આ લાઈવ ઢોકળા છે ને તે ઇન્સ્ટન્ટ બન્યા છે. અને સ્વાદમાં તો બસ ઓરિજિનલ લાઈવ ઢોકળા કહેવું જ શું. તો ફ્રેન્ડ્સ, લાઈવ ખાટા ઢોકળા આ ઇન્સ્ટન્ટ રીતથી જરૂરથી બનાવજો અને સ્વાદમાં ચાખીને કહેજો કે આવી રીતે ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા તમને કેવા લાગ્યા. રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.